चलो लास्ट लेक्चर में આપણે કરંટ રેશિયો અને એસિડ ટેસ્ટ રેશિયો કા તો ક્વિક રેશિયો ની ફોર્મ્યુલા જોઈ હતી. હવે क्वेश्चन नंबर 14, calculate current ratio and liquid ratio, liquid means acid test ratio, from the following information. चलो तो क्वेश्चन नंबर 14, we need to find current ratio. The formula for current ratio is current asset divided by current liability. Also we need to find the liquid ratio. Liquid ratio ने बीजू शू कहवाय? Acid test ratio. And the formula is current asset minus stock minus prepaid expense. એટલે આપણને liquid asset મળી જશે divide by current liability. હવે ક્વેશ્ચન માં જુઓ, ઇન્વેન્ટરી શું કહેવાય? કરંટ અસેટ, ટ્રેડ રિસીવેબલ કરંટ અસેટ, એડવાન્સ ટેક્સ કરંટ અસેટ, કેશ એન્ડ કેશ ઇક્વિવેલન્ટ કરંટ અસેટ, ટ્રેડ પેયેબલ, શોર્ટ ટર્મ બોરોઈંગ, બેંક ઓવરડ્રાફ્ટ કરંટ લાયબિલિટી. ક્લિયર? તો first of all we need to write the current asset. Current asset કઈ કઈ છે બોલો તો? ઇન્વેન્ટરીઝ કેટલા છે? ક્વેશ્ચન માં જોઈને બોલો. 50,000. પછી ટ્રેડ રિસીવેબલ કેટલા? પછી એડવાન્સ ટેક્સ ને પ્રીપેડ એક્સપેન્સ પણ કહેવાય. એડવાન્સ ટેક્સ that is prepaid expense કેટલા છે? પછી કેશ એન્ડ કેશ ઇક્વિવેલન્ટ કેટલા છે? 30. બધાનો સરવાળો 1,34,000. એન્ડ કરંટ લાયબિલિટી માં શું છે? that is creditor or trade payable कितना? 1 lakh. અને ત્યાર પછી શોર્ટ ટર્મ બોરોઈંગ કેટલા? 4,000. ઘણીવાર છે ને બેંક ઓવરડ્રાફ્ટ ને એ લોકો લિક્વિડ લાયબિલિટી માં નથી કરતા, પણ એઝ પર કોલેજ આપણે ગણીશું. કેટલા થયા? 1 lakh. તો કરંટ અસેટ કરંટ લાયબિલિટી મળી ગઈ, મૂકી દઈએ ફોર્મ્યુલામાં. કરંટ અસેટ 1,34,000 divide by current liability 1,04,000. So ratio is 1.29:1. Means for every 1 rupee current liability we have 1.29 paisa current asset. Clear? चलो હવે એસિડ ટેસ્ટ રેશિયો. કરંટ અસેટ કેટલી હતી? 1,34,000 માઇનસ સ્ટોક 50,000 minus prepaid expense 4,000 divide by current liability કેટલી? 1,04,000. 0.77 each to 1. That is your liquid ratio or acid test ratio. પડી ખબર? કોઈ ડાઉટ નહીં ને? હવે આ ટાઈપના દાખલા વધારે પૂછે છે. ઇફ કરંટ રેશિયો ઇઝ 3:1, વર્કિંગ કેપિટલ 15 lakh, કેલ્ક્યુલેટ કરંટ અસેટ. આવા દાખલા વધારે પૂછશે. ચલો કરંટ રેશિયો કેટલો છે? 3:1 અને વર્કિંગ કેપિટલ તમારે શું ફાઇન્ડ કરવાનું છે?
चलो फॉर्म्यूला फॉर वर्किंग कैपिटल इज इक्वल टू करंट असेट माइनस करंट लायबिलिटी. तो वर्किंग कैपिटल इज 15 lakh is equal to current asset minus current liability. We call it as equation number 1. Now current ratio formula, divide by current. Current ratio કેટલો છે 3:1 એટલે 3 લખાય, is equal to current asset upon current liability. તો 3 current liability is equal to current asset થયા. Equation number 2. હવે શું કરીશું, જે ઇક્વેશન છે આપણી પાસે કરંટ અસેટ માઇનસ કરંટ લાયબિલિટી ઇઝ ઇક્વલ ટુ 15 lakh, એમાં કરંટ અસેટની વેલ્યુ કેટલી લખીશું, તો 3 કરંટ લાયબિલિટી માઇનસ કરંટ લાયબિલિટી ઇઝ ઇક્વલ ટુ 15 lakh. So 2 current liability is equal to 15 lakh. So current liability is equal to 7,50,000. મળી ગઈ કરંટ લાયબિલિટી. ફાઇન્ડ શું કરવાનું છે, કરંટ અસેટ. કરંટ અસેટ ઇઝ ઇક્વલ ટુ 3 કરંટ લાયબિલિટી છે, તો 3 into 7,50,000. તો કરંટ અસેટ કેટલી આવશે, 22,50,000. પડી ખબર? યસ ઓર નો? ક્યાં આગળ? હા 3:1 એટલે 3/1 લખી શકીએ. તો 1 ની તો કોઈ વેલ્યુ જ નહીં, નીચે તો 1 હોય જ ને બધામાં. ક્લિયર? દાખલા તરીકે આપણે અહીંયા આગળ ફાઇન્ડ કર્યો તો 0.77 જવાબ આવ્યો, તો આપણે 0.77:1 લખ્યા. અહીંયા આગળ 1.29 જવાબ આવ્યો તો 1.29:1 લખેલા. ક્લિયર? આવા દાખલા ખાસ પૂછાય છે. ક્વેશ્ચન 16. P limited as current liability 30,000. Current ratio 3:1. Quick ratio 1:1. How much is stock in trade? તો 16. કરંટ લાયબિલિટી કેટલી હતી, 30,000. કરંટ રેશિયો પછી બીજું શું આપ્યું છે, ક્વિક રેશિયો કેટલો છે, તમારે શું ફાઇન્ડ કરવાનું છે, સ્ટોક ઇન ટ્રેડ. એટલે એઝ્યુમ કર્યું છે કે પ્રીપેડ એક્સપેન્સ નથી, કારણ કે બે મિસિંગ વસ્તુ હોય તો ના ફાઇન્ડ કરાય. તો અહીં લખી રાખું છું, એઝ્યુમ there is no prepaid expense. Okay. Now formula for current ratio is equal to current asset divide by current ratio કેટલો છે 3:1 એટલે 3 લખાય. કરંટ અસેટ ખબર નથી, કરંટ લાયબિલિટી કેટલી, તો therefore current asset will be 30,000 into 3. કેટલા આવી ગયા, 90,000. હવે ક્વિક રેશિયો બોલો, ફોર્મ્યુલા શું છે, કરંટ અસેટ માઇનસ સ્ટોક માઇનસ પ્રીપેડ એક્સપેન્સ ડિવાઈડ બાય કરંટ લાયબિલિટી. ક્વિક રેશિયો કેટલો હતો, 1:1 એટલે 1. કરંટ અસેટ કેટલી આવી, સ્ટોક ખબર નથી, પ્રીપેડ એક્સપેન્સ 0 એઝ્યુમ કર્યા, કરંટ લાયબિલિટી કેટલી હતી, આમ જતા રહેશે 30,000 into 1, 30,000 is equal to 90,000 minus stock. સ્ટોક પેલી બાજુ જતો રહેશે, તો સ્ટોક is equal to 90,000 minus 30,000. કેટલા આયા, ક્લિયર?
MCQ માં સૌથી વધારે આ ટાઈપના નાના નાના દાખલા પૂછાશે. બેલેન્સ શીટ ઓફ કાબેલ લિમિટેડ ઇન્ડિકેટ્સ કરંટ રેશિયો કેટલો છે 2.5:1. નેટ વર્કિંગ કેપિટલ 30 લાખ. કરંટ અસેટ ફાઇન્ડ કરવાની હમણાં જ કરી, જાતે ગણવાનો છે હમણાં. કરંટ અસેટ 4 લાખ, ઇન્વેન્ટરી 2 લાખ, વર્કિંગ કેપિટલ 2,40,000. કેલ્ક્યુલેટ કરંટ રેશિયો એન્ડ લિક્વિડ રેશિયો. આવડે? કરંટ લાયબિલિટી નથી આપી ને, પણ વર્કિંગ કેપિટલની ફોર્મ્યુલા શું છે? કરંટ અસેટ માઇનસ કરંટ લાયબિલિટી. તો કરંટ લાયબિલિટી મળી જશે. પછી આપણે ગણતા યસ ઓર નો? A company had current asset of 3 lakh, current liability 1,40,000. Later it purchased a goods of 20,000 on credit. Current ratio after purchase. ચલો આ ઇમ્પોર્ટન્ટ છે. ક્વેશ્ચન નંબર 19. કરંટ અસેટ કેટલી હતી? 3 લાખ. કરંટ લાયબિલિટી 1,40,000. કરંટ અસેટ છે મારી પાસે અને કરંટ લાયબિલિટી છે 1,40,000. ચલો ગુડ્સ પરચેસ કર્યો 20,000 નો ક્રેડિટ પર. તો ગુડ્સ પરચેસ કર્યો તો શું થશે? 20,000 નો સ્ટોક આવશે. તો કરંટ અસેટ હવે કેટલી થઈ ગઈ? અને 20,000 ના ક્રેડિટર ઇન્ક્રીઝ થશે તો કરંટ લાયબિલિટી કેટલી થઈ ગઈ? તો ન્યૂ કરંટ રેશિયો કરંટ અસેટ ડિવાઇડ બાય કરંટ લાયબિલિટી 3,20,000 ડિવાઇડ બાય 1,60,000. તો 2:1. 20. Working capital is 1,80,000. Total outside liability 3,90,000. Long-term debt 3 lakh. Inventory 90,000. Calculate liquid ratio. શું નથી આપ્યો? અને તો જુઓ વર્કિંગ કેપિટલ 1,80,000 છે, ટોટલ આઉટસાઇડ લાયબિલિટી 3,90,000 છે. એમાંથી લોંગ ટર્મ ડેટ કેટલા હતા? 3 લાખ. તો ટોટલ લાયબિલિટી માઇનસ લોંગ ટર્મ લાયબિલિટી ઇઝ ઇક્વલ ટુ કરંટ લાયબિલિટી થાય. ટોટલ લાયબિલિટી કેટલી હતી? 3 લાખ માઇનસ લોંગ ટર્મ લાયબિલિટી કેટલી? તો કરંટ લાયબિલિટી કેટલી આવશે? ચલો પહેલા કરંટ લાયબિલિટી 90,000 મળી ગઈ. વર્કિંગ કેપિટલની ફોર્મ્યુલા શું? તો વર્કિંગ કેપિટલ કેટલી આપી છે? કરંટ અસેટ નથી ખબર. કરંટ લાયબિલિટી કેટલી આવી? તો કરંટ અસેટ કેટલા થશે? 90,000 આ બાજુ પ્લસ થઈ જશે. 180 પ્લસ 90 તો 270 શું આવી ગઈ? કરંટ અસેટ. તમારે શું ફાઇન્ડ કરવાનું છે? ક્વિક રેશિયો એટલે કે લિક્વિડ રેશિયો. ફોર્મ્યુલા ફોર લિક્વિડ રેશિયો કરંટ અસેટ માઇનસ સ્ટોક ડિવાઇડ બાય કરંટ લાયબિલિટી. કરંટ અસેટ કેટલી આવી? 2,70,000. સ્ટોક કેટલો આપ્યો છે? ડિવાઇડ બાય કરંટ લાયબિલિટી કેટલા ફાઇન્ડ કર્યા હતા? બોલો કેટલા આવશે? ક્લિયર? હવે બાકીના सम्स ટ્રાય કરો જાતે.
એમાં ખાલી 24 નો નથી કરવાનો તમારે, ઇન્ટરપ્રિટેશન વાળો હું કરાવીશ, બટ 23 સુધી કમ્પ્લીટ કરો.